અહીંની હવે મેઇન હાઇલાઇટ તમને કહી દઉં, 60+ બધી આઇટમ છે. એમાં કોલ્ડ સલાડ આવી જાય, સ્ટાર્ટર્સ આવી જાય, સૂપ્સ આવી જાય, 6 ટાઈપ્સ ઓફ પીઝા આવી જાય, ગાર્લિક બ્રેડ આવી જાય, મોકટેલ્સ આવી જાય, ડેઝર્ટ આવી જાય, લાસ્ટમાં આઈસ્ક્રીમ આવી જાય. પણ મેઇન હાઇલાઇટ ચીઝ ફોન્ડુ, જે લગભગ તમને અનલિમિટેડ પિઝામાં ક્યાંય તમને આ વસ્તુ સર્વ કરવામાં નથી આવતી, જે અહીંયા કરશે. પણ અનલિમિટેડ કન્સેપ્ટમાં જ્યારે તમે જાઓ છો તો મોસ્ટ ઓફ જગ્યાએ હાફ બેક્ડ ફ્રોઝન પીઝા યુઝ થતા હોય છે. આપણે અહીંયા લાઈવ ડોના પીઝા યુઝ કરીએ છીએ. આ ડેઝર્ટ છે. યસ, એમાં આપણે 5 ટાઈપ્સની પેસ્ટ્રીઝ છે. ઓકે. અને ધીસ ઇઝ પુડિંગ. ઓકે. આપણી આ ઇનહાઉસ બેકરી છે. ઓકે. જેની અંદર તમે નીચે આપણે જે જોયું પેસ્ટ્રી, હા પેસ્ટ્રી કેક ને એ બધું આપણે અહીંયા જ રેડી કરીએ છીએ. અહીંયા જો ભાઈ અનલિમિટેડ કન્સેપ્ટ છે, ફટાફટ પીઝા બને છે ને ફટાફટ નીકળે છે. અને સલાડની અંદર જે છે કંઈક રશિયન પોટેટોસ છે, પછી કંઈક સ્વીટ છે. ઓકે. એવી રીતે હું ચાઇનીઝ નથી ખાતો, પણ બીજી બધી આઈટમ બધી બહુ સરસ છે. ઓકે. ફ્રેશ ડોનો કમાલ જ આ છે અને પીઝા એકદમ સોફ્ટ છે, એકદમ સોફ્ટ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું. હું છું અત્યારે રાજકોટ સિટીમાં. એક્ઝેક્ટ લોકેશન તમને કહું ને તો રાજકોટના યાજ્ઞિક રોડ ઉપર હરિભાઈ હોલ આવે, એની બાજુમાં જે રસ્તો જાય છે ને ત્યાં અંદર આવતા આવે તો લેફ્ટ સાઈડ છે ને ICICI બેંક આવે છે, એની ઉપર ફર્સ્ટ ફ્લોર ઉપર વિલિયમ્સ જોન્સ પિઝા સુપરલેટિવ આ જગ્યાએ હું આવેલો છું. અહીંની હવે મેઇન હાઇલાઇટ તમને કહી દઉં, 60+ બધી આઇટમ છે. એમાં કોલ્ડ સલાડ આવી જાય, સ્ટાર્ટર્સ આવી જાય, સૂપ્સ આવી જાય, 6 ટાઈપ્સ ઓફ પીઝા આવી જાય, ગાર્લિક બ્રેડ આવી જાય, મોકટેલ્સ આવી જાય, ડેઝર્ટ આવી જાય, લાસ્ટમાં આઈસ્ક્રીમ આવી જાય. પણ મેઇન હાઇલાઇટ ચીઝ ફોન્ડુ, જે લગભગ તમને અનલિમિટેડ પિઝામાં ક્યાંય તમને આ વસ્તુ સર્વ કરવામાં નથી આવતી, જે અહીંયા કરશે. બીજી મેઇન હાઇલાઇટ અનલિમિટેડ કન્સેપ્ટમાં ફ્રેશ ડોમાં પીઝા બને છે. એકદમ ફ્રેશ હોય છે, સોફ્ટ હોય છે, પીઝા બહુ મસ્ત હોય છે. ઉપર જઈને ઓનર જોડે વાત કરીએ અને આગળ તમને ટેસ્ટ કરીને જણાવીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો સાહેબ? વેલકમ. બસ ફર્સ્ટ ક્લાસ. સાહેબ અહીંના ઓનર છે, પારસભાઈ નામ છે. કેમ છો પારસભાઈ? બસ મજામાં સાહેબ. હવે આપણો એક આખો કન્સેપ્ટ સમજાવી દો કે આપણે કઈ રીતનું અહીંયા બફેટ હોય છે કે અનલિમિટેડ હોય છે, કેવી રીતના છે? આપણે લંચ અને ડિનર બે અનલિમિટેડ કન્સેપ્ટમાં જઈએ છીએ. ઓકે. એની અંદર આપણે બે વખતે લંચ હોય કે ડિનર હોય, મેનુ સેમ જ હોય છે, પ્રાઇસ ડિફરન્સ હોય છે લંચમાં અને ડિનરમાં. જેમ કે લંચની અંદર આપણે પ્રાઇસ રાખી છે 270 પ્લસ 5% GST. અને ડિનરની પ્રાઇસ છે આપણી 310 પ્લસ 5% GST. કિડ્સના ચાર્જીસ અલગ છે, 200 અને 230 રૂપીસ છે. પણ મેનુ બંને ટાઈમ સેમ જ હશે. 60+ અનલિમિટેડ આઇટમ્સ આપણે સર્વ કરીએ છીએ, જેની અંદર આપણે 16 હોટ સ્ટાર્ટર્સ છે. મારે મેઇન પ્રશ્ન એ છે કે આ જે વિલિયમ જોન્સ છે અને જે આપણું આ જે નામ છે વિલિયમ જોન્સ સુપરલેટિવ, એમાં ડિફરન્સ શું છે? એકચ્યુઅલી સૌથી પહેલાં તો આઇટમ્સનો ડિફરન્સ છે કે એમાં આપણે 35-40 આઇટમ્સ અંદાજિત એપ્રોક્સિમેટલી હોય છે. આપણે 60+ આઇટમ્સ હોઈએ છીએ. બરાબર. બીજું ડેઝર્ટ્સ અહીંયા અવેલેબલ નથી હોતા, ઇનહાઉસ બેકરી ત્યાં નથી. એવા નાના મોટા ડિફરન્સીસ છે. અનલિમિટેડમાં ફ્રેશ ડો પીઝા આપણે બનાવીએ. યસ, આપણે ફ્રેશ અહીંયા હોય. યસ, જેમ કે આપણે આલા કાર્ટમાં તમે જાઓ ને તો જેટલા આલા કાર્ટ વાળા હોય ને મોસ્ટલી ફ્રેશ ડોના પીઝા બનાવતા હોય છે. પણ અનલિમિટેડ કન્સેપ્ટમાં જ્યારે તમે જાઓ છો તો મોસ્ટ ઓફ જગ્યાએ હાફ બેક્ડ ફ્રોઝન પીઝા યુઝ થતા હોય છે. આપણે અહીંયા લાઈવ ડોના પીઝા યુઝ કરીએ છીએ કે જે આપણે લોટ બાંધીએ ને એ લોટની વેલિડિટી 4 કલાક હોય કે 4 કલાકમાં એના પીઝા બની જવા જોઈએ, નહીતર એનો ટેસ્ટ ન આવે. બરાબર. જે આપણે અનલિમિટેડ ની અંદર લઈ આવ્યા છીએ, એટલા માટે આપણે એને નામ આપ્યું છે સુપરલેટિવ. ઓકે. યસ સર. હવે સાહેબ જો થોડોક સમય કાઢી શકો તો ફટાફટ આઈટમ બતાવીએ. યસ સર, પ્લીઝ. આ બધા સ્ટાર્ટર્સ છે ને? યસ, આ આપણા બધા હોટ સ્ટાર્ટર્સ છે, જે અત્યારે આપણે એકચ્યુઅલી ફ્રેન્ચ ફ્રાઈઝ માર્કેટમાં અવેલેબલ નથી એટલા માટે, નહીંતર ફ્રેન્ચ ફ્રાઈઝ પણ આની અંદર હોય છે. છેલ્લા 10-15 ડેઝથી ફ્રેન્ચ ફ્રાઈઝ નથી, બાકી આપણે આમાં ફ્રેન્ચ ફ્રાઈઝ રાખીએ છીએ. ઓકે. નંબર ઓફ આઇટમ સ્ટાર્ટર્સમાં કેટલી? 16 હોટ સ્ટાર્ટર્સ અને 22 કોલ્ડ સ્ટાર્ટર્સ. ઓકે. તો આજે સ્ટાર્ટર્સમાં શું શું છે જરાક બતાવી. જેમ કે આ ચીઝ સોસ છે. ઓકે. પછી ચીલી ગાર્લિક પોટેટો છે. ઓકે. મેગી છે. ઓકે. બટર બ્રેડ છે. ઓકે. છોલે છે. ઓકે. નાચોસ છે.
યસ કેરેમલ પોપકોર્ન્સ છે, બ્રેડ સ્ટિક્સ છે, પછી 2 ટાઈપ્સના નૂડલ્સ છે, એમાં એક જૈન અવેલેબલ આ જૈન છે. આ પોર્શન તમે જોશો ને તો આખો જૈન છે. ઓકે. અને આ આખો પોર્શન રેગ્યુલર છે. ઓકે. યસ. પછી મેક્સિકન રાઈસ છે, ચાઇનીઝ રાઈસ છે, ઓકે, રેડ પાસ્તા, વ્હાઈટ પાસ્તા, આમ તમે એનું નામ જુઓ તો એને આપણે રોમાની પાસ્તા પણ કહી શકીએ છીએ. પછી મંચુરિયન્સ છે અને ચાઇનીઝ પાસ્તા છે. ઓકે. અને આ બધા કોલ્ડ સલાડ છે. યસ, આ બધા આપણા કોલ્ડ સલાડ છે. ઓકે. એમાં પણ ક્રીમી બ્રેડ્સ છે, પછી પોટેટો રોસ્ટી છે, પછી સ્પાઇસી પોટેટો છે. નંબર ઓફ આઈટમ ઘણી બધી છે. જો ડિટેલમાં બધું બતાવશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે. યસ સર. અને ડેઝર્ટ અહીંયા છે. યસ, એ બતાવી દઈ. આ ડેઝર્ટ છે. યસ, એમાં આપણે 5 ટાઈપ્સની પેસ્ટ્રીઝ છે. ઓકે. અને ધીસ ઇઝ પુડિંગ. ઓકે. ઓકે. અને પાછળ આપણું આ મોકટેલ બાર છે. ઓકે. આ પણ આની અંદર ઇન્ક્લુડિંગ છે. મોકટેલ છે આપણે સિંગલ સર્વ પ્રોવાઈડ કરીએ છીએ. કોલ્ડ ડ્રિંક્સ થી અનલિમિટેડ આવે છે, પણ મોકટેલ થી સિંગલ સર્વ હોય છે, પર પર્સન સિંગલ સર્વ. ઓકે. યસ. મોકટેલ ની અંદર પણ તમે જોશો તો આપણે બેન્ટેન બ્રાન્ડ યુઝ કરીએ છીએ. બ્રાન્ડનો પણ આપણે બહુ સારું ધ્યાન રાખેલું છે બધી વસ્તુમાં. તમે કિચનમાં પણ આવશો તો તમને એ પણ દેખાડીશ. આપણા જે બધા સ્ટોક્સ છે એ સ્ટોક સાથે, જેમ કે બટર છે તો અમે ન્યુટ્રીલાઇટ યુઝ કરીએ છીએ, મોકટેલ છે તો બેન્ટેન યુઝ કરીએ છીએ, સોસ છે તો વિબાનો યુઝ કરીએ છીએ. એટલે બ્રાન્ડનો આપણે બહુ સારો એવો ખ્યાલ રાખેલો છે. ઓકે. હવે તમારી પરમિશન હોય તો કિચનમાં પ્લીઝ આવશે. હવે આપણે પિઝાનો ડવ છે ને આપણે ઉપરના સેક્શનમાં બને છે, તો પેલા આપણે જોઈ લઈએ. આપણું ડવ સેક્શન છે. અહીંયા મેં જે તમને કીધું કે ફ્રેશ ડવના પીઝા આપણે કરીએ છીએ, એ જ રીતે અહીંયા આપણે લોટ બંધાય અને લોટ બંધાઈને સીધો ડાયરેક્ટ અહીંયા આપણે આખું કમ્પ્લીટલી ફ્રેશ ડવ અહીંયા આપણે તૈયાર થાય છે. ઓકે. અહીંયા આપણે ટોટલ 6 ટાઈપ્સના પીઝા બનાવીએ છીએ, જેની અંદર આપણે 7 ચીઝ માર્ગરેટાથી સ્ટાર્ટ કરીએ છીએ. 7 ચીઝ માર્ગરેટા, પપ પીઝા મોસ્ટલી તમને રાજકોટની અંદર બહુ ઓછો જોવા મળશે. 99% તો ન બરાબર તમને જોવા મળશે. એ અનલિમિટેડમાં બધું અનલિમિટેડ. આપણે 6 ટાઈપ્સના પીઝા અનલિમિટેડ આવશે. એમાં 7 ચીઝ માર્ગરેટા, પપ પીઝા, 3 પ્રકારના થિન ક્રસ્ટ આવી જશે, ચીઝ બ્લાસ્ટ આવશે, આ 6 પીઝા આવી જશે. પછી ગાર્લિક બ્રેડ અનલિમિટેડ આવી જશે અને બ્રુશેટા અનલિમિટેડ આવી જશે. ઇવન બ્રેડ અને બ્રુશેટા માટે પણ જે ડવ તૈયાર થાય એ પણ ફ્રેશ જ હોય છે, એ પણ અહીંયા જ આપણે બને છે. ઇનહાઉસ. યસ, બધું ટોટલી ઇનહાઉસ પ્રોડક્શન છે. પ્લસ આપણી આ ઇનહાઉસ બેકરી છે. ઓકે. જેની અંદર તમે નીચે આપણે જે જોયું પેસ્ટ્રી, કેક ને એ બધું આપણે અહીંયા જ રેડી કરીએ છીએ. ડેઈલીનું ડે ટુ ડે રોજનું અહીંયા જ રેડી થઈ જાય. ઓકે. અહીંયા જો ભાઈ અનલિમિટેડ કન્સેપ્ટ છે. ફટાફટ પીઝા બને છે ને ફટાફટ નીકળે જો. જો આ બીજો આટવા જતા લાગે. થઈ ગયા? નહીં, અભી નહીં હુઆ. ભાઈ હવે કિચન આપણે જોઈ લીધું ને હવે ટેસ્ટ કરવા આપણે થોડું ઘણું લેશું. એ પહેલાં આપણે અહીંયા થોડા રિવ્યૂ લઈ લઈએ. કેમ છો અંકલ? શું નામ છે તમારું? મારું નામ દવેભાઈ છે. ઓકે. દિલીપભાઈ દવે. ઓકે. હા. અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છો? હા, ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. અનુભવ કેવો રહ્યો? બહુ સરસ. શેમાં વધારે મજા આવી? ગાર્લિક બ્રેડ અને સલાડની અંદર જે છે કંઈક રશિયન પોટેટોસ છે, પછી કંઈક સ્વીટ છે. ઓકે. એવી રીતે હું ચાઇનીઝ નથી ખાતો, પણ બીજી બધી આઈટમ બધી બહુ સરસ છે. ઓકે. કમ્પ્લીટ થઈ ગયું લાગે છે. આઈસ્ક્રીમ અમારા જમાઈ છે. ઓકે. એમનું નામ છે દીપક કુમાર. ઓકે. અમે બે આજે ન્યૂ કોન્સેપ્ટ છે એમ સમજીને અહીંયા અમે આજે જમવા આવ્યા. વાહ વાહ, થેન્ક યુ. હા, આનંદ સતાભાઈ, તમે હંમેશા જ્યાં બી હો ત્યાં બહુ એકદમ મીઠાશ રહેલો છો. બહુ સરસ. થેન્ક યુ. ये कौन सा पिज़्ज़ा है? 7 चीज़ मार्गरेटा. अनलिमिटेड कॉन्सेप्टમાં 7 ચીઝ મેં પહેલી વાર સાંભળ્યું. અને આપણે એક વસ્તુ હજી મેન્શન કરવાની રહી જશે, કેમ કે લગભગ લાસ્ટમાં હું ખાવ કે ન ખાવું, છેલ્લે લાસ્ટમાં વન ટાઈમ આઈસ્ક્રીમ પણ સર્વ કરવામાં આવે છે આ લોકોની. ફ્રેશ ડોનો કમાલ જ આ છે. એકદમ ગરમ છે અને પિઝા એકદમ સોફ્ટ છે, એકદમ સોફ્ટ. બીજી વસ્તુ છે ને તૈયાર થઈને આવે છે, વન ટાઈમ છે ને ચીઝ ફોન્ડુ સર્વ કરવામાં આવે ટેબલ ઉપર. અને રાજકોટમાં બહુ ઓછા એવા ઓપ્શન છે કે ત્યાં ચીઝ ફોન્ડુ મળે છે, એ અહીંયા તમને આપશે. તમે કદાચ સિંગલ આવ્યા હોય, ગ્રુપમાં આવ્યા હોય, એ પ્રમાણે ક્વોન્ટિટીમાં સર્વ કરવામાં આવે, સિંગલ ટાઈમ કરવામાં આવે છે.
एक ग्लास पीरसो हमको भी अनलिमिटेड कोल्ड ड्रिंक का ये मॉकटेल है। ये कौन सा फ्लेवर? ब्लूबेरी क्या बिलू? ओके थैंक यू। नहीं बस थैंक यू हो गया। ये कोल्ड ड्रिंक है अनलिमिटेड हो गया। સરસ છે રિફ્રેશિંગ ઓકે હું ચેલેન્જ મારીને કહી શકીશ કે અનલિમિટેડ પિઝાના કન્સેપ્ટમાં ચીઝ ફોન્ડુ ક્યાંય તમને જોવા નહીં મળે। એમાં રાજકોટમાં તો હું તમને કહી દઉં કે બહુ ઘણી ગાંઠી એવી જગ્યા છે કે ત્યાં તમને આ વસ્તુ જોવા મળશે। અને વેજીટેબલ્સ છે, બ્રેડ છે, આલુ છે, ટૂંકમાં બટેટાની આમ ફ્રેન્ચ ફ્રાઈઝ જેવું છે। યસ This will be puff bite pizza, sir. Puff bite pizza, yes, Onion, yes. capsicum, tomato topping. Okay, વાહ રે વાહ ચાલો। એકચ્યુઅલમાં છે ને અત્યારનો ટ્રેન્ડ એવો છે ને કે બધાને ચીઝવાળું વધારે ભાવે। એના માટે આ બેસ્ટ જગ્યા છે। ચીઝ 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 જ છે બધી જગ્યાએ। ઓલા અંકલ મહિલા હતા ને એને મસ્ત કીધું કે ભાઈ એમને જો ખાવું પીવું હોય ને તો એના માટે ઘણા ઓપ્શન છે। અને જૈન લોકો ખાસ મને ઘણીવાર કમેન્ટ કરીને કહેતા હોય જૈન લોકો માટે શું ઓપ્શન છે। જૈન માટે સ્ટાર્ટર્સમાં ઘણા બધા ઓપ્શન છે, એટલે તમે બી આવી શકો છો। પફ પીઝા આપણો ફેવરિટ છે। આ ઓછા ઓપ્શન હોય છે અનલિમિટેડમાં। ઘણા લોકો વિચારતા હશે મેઇન કોર્સથી સીધું શરૂઆત કરી, સ્ટાર્ટર કે કાંઈ ન લીધું, પાછળ ભીડ લાગેલી હતી એટલે મેં કીધું થોડોક બ્રેક લગાડી અને લાગી છે મને જબરજસ્ત ભૂખ। હવે આપણે જાય થોડુંક સ્ટાર્ટર લઈ કાંઈક। જેમ એ ભાઈએ કીધું હતું આ બધા સલાડ છે। સ્ટાર્ટ તો અહીંથી થવું છે। 2 ટાઈપ્સ ઓફ સૂપ છે। આપણે હંમેશા મેઇન ફોકસ આપણું મેઇન કોર્સ ઉપર હોય છે। આ ડ્રેગન પોટેટો છે, એક રાઈસ, 2 ટાઈપના રાઈસ લીધા છે, એક જૈન છે અને આઈ થિંક આ શેઝવાન રાઈસ હશે। આ પોપકોર્ન છે। આ જાઓ Garlic bread cheese, sir. ઓકે આજે શૂટ કરવા આવ્યો છું ને તેથી જ મોકા ઉપર જ એકી સાથે 3 બર્થડે પાર્ટી ચાલુ છે। એટલે નાની ચાલુ છે, મોટી ચાલુ છે। અને બીજી વસ્તુ શું છે કે મને ભાઈએ કીધું હતું કે ગુજરાત આખામાં વિલિયમ જોન સુપરલેટિવ જે કાંઈ બી આ ફ્રેન્ચાઇઝી છે એમાં સૌથી મોટું સિટિંગ આ એક જ જગ્યા ઉપર છે કે ઘણા બધા મેમ્બર્સ સાથે મળીને અહીંયા આવી રીતના જમવા આવી શકે, નાની કાંઈ ફંક્શન કરવું હોય તો કરી શકે। સ્પેશિયસ છે આ જગ્યા। ગાર્લિક બ્રેડ આવી એકદમ સોફ્ટ છે। જો મેજોરિટી મેં માહિતી આપી દીધી છે। આગળ હવે હું જમવાની વધારે મજા માણું છું। વિડીયો જો તમને પસંદ આવે તો વધુમાં વધુ શેર કરી દેજો, વિડીયોને એક લાઇક આપી દેજો અને આ જગ્યા કોણ કોણ આવી ગયું છે લંચ અથવા ડિનરમાં કમેન્ટમાં અનુભવ મારી સાથે જરૂરથી શેર કરજો। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।